આ ભાઈએ એક પિક્ચર પોતે બનાવેલું છે, એવા ડાયરેક્ટર પણ છે અને પોતે પ્રોડ્યુસર પણ છે એવા હમણાં ભાઈ બટુકભાઈ ઠાકોરને જોરદાર તાળીઓનો ગડગડાટ. યાદેવી સર્વભૂતેષુ માં માડી વાણી રૂપેણી સંસ્થિતામાં નમસ્તસ્ય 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 નમો નમઃ. યાદેવી સર્વભૂતેષુ માં માડી બુદ્ધિ રૂપેણ સંસ્થિતા એ નમસ્તસ્ય નમસ્તસ્ય માં નમસ્તસ્ય નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજ રોજ કોલટ ગામ, જે કોલટ ગામને એક શુદ્ધ ભાવનાથી, પવિત્ર ભાવનાથી માનું આહવાન કરી અને જે કોલટ ગામને ધામ બનાવ્યું છે, એવા પૂજપાત નીરુ બાપુની અસીમ કૃપાથી જેમના એવા પરમ શિષ્ય જગદીશ બાપુએ આ ગામને ધામ બનાવ્યું છે. અને હું તો એટલું કહીશ કે નર નારી કા એક મતા તો સરઘાપુર સતા, નર નારી કા એક મતા તો સરઘાપુર સતા. એમ જ જેમ હમણાં દિગુભાઈએ વાત કરી જલારામ બાપાની, વીરપુરની અંદર જલારામ બાપાનો આજે ટુકડો હાલે છે, એનું કારણ શું હતું કે એની સાથે એમના ધર્મપત્ની વીરબાઈ માં હતા અને આજે જગદીશ બાપુની સાથે એમના ધર્મપત્ની મનીષાબા સાથે બંને નવ દંપતીએ સાથે મળી અને માં ભગવતીનું આહવાન કર્યું છે. એવી જગદંબા માં મેલડી ભગવતી જોગમાયા. જોકે બહુ જ હાસ્ય થયું અને અમારે આજ તો હું એવી મોજ માણીએ છીએ. આજે અમારે હકાબા ગઢવી, દિગુભા, અમારા વિજયભાઈ ગઢવી, મિત્તલબેન ગઢવી, આ બધાને સાંભળવો જીવનનો લાવો છે. જોકે આમાં આવ્યા ને કે અમારે કુલદીપસિંહ ડોડિયા સાહેબે મને આ પ્રોગ્રામનું સંચાલન આપેલું છે, તમે કંકોત્રીમાં જોયું હશે. પણ આજે વિજયભાઈ ગઢવીને મેં એકવાર સાંભળેલા છે ને, સામે બેસીને સાંભળેલા છે પ્રોગ્રામમાં નહીં. એટલે જોયા પછી મને, કારણ કે વિજયભાઈ ગઢવી બે ત્રણ વિજયદાન ગઢવી છે, અમરેલીના પણ છે. એટલે આમને જોયા પછી મેં કીધું હવે મારે બોલવું નથી કે આનું સંચાલન મારે કરવાનું છે. એટલે વિજયભાઈ ગઢવી જેવા ચારણ પુત્ર છે અને વાણી તો એમના મુખે સારી લાગે. ભરતદાનભાઈ ગઢવી બહુ સરસ શરૂઆત એને બોલવાની કરી તો મને ભીખુદાન બાપાની યાદ આવ્યું. ભગવાનના સોગંદ ખાને માના દરબારમાં બેઠા, બહુ સરસ બોલે છે અને બોલે ચારણ છે. ચારણ ચોથો વેદ વણપોઢો વાતો કરે, જેના રુદિયે ખોળીએ એના એક એક રૂવાડે ભગવતી જોગમાયા બિરાજમાન હોય એવા અમારે હકાબાને તમે આમ જોઈ છે ને, તો હમણાં તો નક્કી જ કર્યું હકાબાને સાંભળવા. પણ હકાભાઈ આજ કઈક નવું કર્યું, બોલો. હું એના જોક સાંભળવા માટે અમે તત્પર હતા. જકાભાઈ આજ ગાવાનું શરૂઆત કરી દીધી, આ નવો ચીલો પાડ્યો હકાભાઈ. પણ બહુ સારું, જેને ભગવતી ના ચારે હાથ ચારણો માથે હોય. અને અમારે દિગુબા તો બહુ જૂના, દિગુબાના ગામમાં હું પ્રોગ્રામ કર્યો. બાપુ જાંબુડાથી આવ્યા? વાહ, જાંબુડા ઘણા વર્ષ પહેલા નિરંજન પંડ્યા અને અમે સાથે હતા, ઘણા વર્ષ થઈ ગયા. પણ હમણાં વચમાં આ ડાયરામાં મંદી આવી ગઈ, એટલે પછી મેં છે ને આ ડાયરા બંધ કરીને ફિલ્મમાં ચડી ગયો ભરતભાઈ. કારણ કે એક ફિલ્મ હાથમાં લઈને એટલે 12 મહિના કામ હાલી રાખે જે કે સાહેબ.
અને અમારે જે કે બેન અમે બે બહુ જૂના કેમ બે ભેગા ગાતા કાને ભેરવીમાં મારો વારો આવતો, કારણ કે બાજુના બે બાજુના ગામના છે આજુબાજુમાં. પણ વાતો એટલા માટે કરતો હતો કે ગંગાને કોઈ સંતે પ્રશ્ન કર્યો કે હે માં ગંગા, તને આ જગતના પાપ ધોઈને તને આ પાપનો ભાર નથી લાગતો? તને આ જગતના પાપ ધોઈને તને આ જગતનો ભાર નથી લાગતો? ત્યારે માં ગંગાએ જવાબ આપ્યો હતો, એકાદો સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી એક ઓલિયા પુરુષ, એક જગદીશ બાપુ જેવો, નીરુ બાપુ જેવો એક સાધુ આવી અને મારામાં ડૂબકી મારે ને એટલે મારા બધાય પાપ ધોવાઈ જાય છે, એટલે મને ભાર નથી લાગતો. એવા આ મહાપુરુષો સંતો છે. પણ વાત આપણે હવે હાસ્ય કરવું એટલે મને અઘરું લાગે છે, પણ માનો દરબાર છે. હમણાં વાત કરી ભાભા, આપણે જૂની કાઠિયાવાડી મારી કહેવત છે કે ગઈઢા ગાડા વાળે, એના માટે એક છપ્પો મેં બનાવ્યો છે. ઈ ટીવીમાં જ્યારે ધક તરીકે પ્રોગ્રામ હાલતો ને એમાં હું પ્રોગ્રામ આપવા ગયો ને ત્યારે એ છપ્પો મેં બનાવેલો છે. ભાભા ભૂંડા માથે મુંડા, ચાટ ચટુંગા ટૂંકી ચોટી, ઉઘાડા ટુંડા, સોરે બેહે સ્વભાવે ભૂંડા, બીડી ચાપીને પીવે ચુંગા, ગડફા કાઢવા રાખે કુંડા, પરમાત્માની નોટિસ સામે બહુ જજુંગા, આ ઠાકોર કહે ઠીક છે ભલા, વ્હાઈટ કપડો મેં કાલા ગુંડા. આના માટે વ્હાઈટ કપડો મેં કાલા ગુંડા એટલે એમ ન માનતા કે હું તમને બધાને ગુંડા કહું છું. આ અહીંની વાત નથી, આ તો મારા ગામની વાત છો. મેં એ મારા ગામના જે ભાભા હતા એને જોઈને વ્હાઈટ કપડો તમને એમ થાય કે ભાભા ભૂંડા માથે મુંડા સોરે બેઠા હોય, તો અમારે ત્યાં ચોરો હોય, ચોરો અહીંયા હશે પણ અહીં નહીં બેઠા, અમારી બાજુ બે ભાભા બધા સોરે ભેગા થઈને બે, આપણે ચોરે આમથી આમ નીકળ્યા હોય દર્શન કરવાનું ભગવાનના, તો આપણે ભાભા નામ નમવાનું, ભગવાન વાહે હોય એ આમાં બેઠા હોય પહેલા. ભાભા ભૂંડા માથે મુંડા, ચાટ ચટુંગા ટૂંકી ચોટી, ઉઘાડા ટુંડા, સોરે બે સભાવે ભૂંડા. આનું વર્ણન કરી દઉં કે સોરે બે સભાવે ભૂંડા, ચાટ ચટુંગા. તમે જો કોઈ કેળા વાળો નીકળ્યો હોય, કોઈ ચીકુ વાળો નીકળ્યો હોય, એટલે કેળા વાળાને બોલાવે, ઓલો કે અહીંયા શું ભાવ છે કેળાનો, એટલે કે ઓલો 20 ના ડઝન. એટલે એક ભાભો હોય ને કેળું લઈને આમ અડધું ખાય અડધું બીજાને આપે, અને પછી ઓલાને કે દાણો બાણો નથી હો, તો દાણા દાણ હોય તો ખાય શું કામ ગયો? ચાર ચટુંગા લે નહીં, ચાર ચટુંગા ટૂંકી ચોટી, ઉઘાડા ટુંડા, સોરે બેહે સ્વભાવે ભૂંડા. હમણાં મારું એક ગુજરાતી ફિલ્મ આવ્યું છે, તમારા સાણંદમાં પણ આવી ગયું છે, માને વાલો દીકરો દીકરાને વાલી માં. યુટ્યુબમાં તમે સર્ચ કરો એટલે એના ટેલર ગીતો બધું આવશે. મારા ફિલ્મને 3 એવોર્ડ મળી ચૂક્યા છે. એમાં નરેશ કનોડિયા, હિતુ કનોડિયા, સારા બધા કલાકારો છે, પ્રફુલભાઈ દવે, એ બધા પાસે ગવડાવ્યું છે. બહુ સારો સબ્જેક્ટ છે. અને અત્યારે ગુજરાતી ફિલ્મ અત્યારે નવું લખી રહ્યો છું, શૌર્યવંતું ગુજરાત, આ છે અમારું ગૌરવવંતું ગુજરાત. એમાં રાજપૂતોનું પણ લખેલું છે. બધા જ સમાજમાં જેણે જેણે દેશ માટે ગુજરાત માટે કંઈક કર્યું છે એની આખી કથા અને વ્યથા લખી રહ્યો છું, અને એમાં કોમેડી રોલ મેં કર્યા છે. પણ વાત એટલો કરતો ભાભા ભૂંડા, ભાભા ગઈઢા ગાડા વાળે, આપણી એવી કહેવત છે. ગઈઢા ગાડા વાળે એક કોલેજન છોકરી બસમાં બેઠી, મોટો હાથ જેવડો ચોટલો, અને વાહે ભાભા બેઠેલા, આમ ચોટલો ઉલાળે એટલે એ ભાભાના ખોળામાં જાય. એટલે ભાભા આમ ચોટલો લઈને કે બેન આ ચોટલો તમારું, અને ઓલી છોકરી કોલેજ ખીજાણ્યો એ ત્યાં જ રહેશે. વળી પાછો આમ ચોટલો કર્યો, વળી ભાભાના ખોળામાં ગયો. વળી બાબા કે બેન તમારો ચોટલો, ઓલી છોકરી ઓલી કે ત્યાં જ રહેશે. વળી પાછો 3 વખત થયું એટલે બાપાએ ખિસ્સામાંથી હુડી કાઢીને ચોટલો હતો ને મૂળમાં જ કાઢી નાખ્યો. એમાં ઓલી છોકરીનું જ્યાં સ્ટેન્ડ આવ્યું ને, ઉતરવા ગઈ આમ ચોટલો પકડવા ગઈ વાંય ચોટલો નહીં. ઓલા બાબા કે ઓલી છોકરી કે બાબા મારો ચોટલો, બાબા કે ત્યાં જ રહેશે. એટલે આવી રીતે બાબા ભૂંડા. પણ માનું મંદિર છે, માનો દરબાર છે, માં મેરડીનો દરબાર છે. એટલે અમારે દિગુભાઈ ખૂબ હાસ્ય કર્યું છે. પણ માતાજીનો આજ નવચંડી યજ્ઞ હોય, આટલા બધા સંતો અહીંયા બિરાજતા હોય, ધર્મસભામાં પણ સૌરાષ્ટ્રના કેટલા સંતો અહીંયા પધારી અને બધાને આશીર્વચન આપ્યા છે. પણ માનો દરબાર છે, બધું જ થયું, ભજન થયા, ગરબા થયા, દુહા છંદ. પણ 2 મિનિટ માને યાદ કરીએ. અમારે હકાભાઈ યાદ કર્યા છે, પછી હકાભાને સાંભળવા, મિત્તલબેનને સાંભળવા છે. પણ માને યાદ કરતા પહેલા માં ભગવતીનો આ ધર્મનો મંડપ છે, નવચંડી યજ્ઞ છે, તો 5 મિનિટ માતાજીનો માંડવો નાખી.
અને આ માંડવો તમે આ બધા બેઠા છો, જો આ અમારે ક્યાં કુલદીપસિંહ ની બધા ગયા, રાજભા ગઢવી ની બધા, મારી વખતે બધા વી ગયા. આવજો, આ થોડાક દી પછી હું અહીં શૂટિંગ કરવા આવવાનો, આવજો તમે શૂટિંગમાં, પછી જોજો તમે. મારી વખતે બોલો બધા બાકી. પણ અમારા પરમ મિત્ર છે, અમે કુલદીપસિંહ, અમે પણ એક ફિલ્મ બનાવ્યું હતું નમો મહાવીર, એમના પણ એ પ્રોડ્યુસર છે. પણ માનો માંડવો નાખી 5 મિનિટ બાદ માંડવો નાખી ત્યાં અમારે રાજભાની આવી જાય. એ હા સંકટ પડે તો માં મેલડી હંબાર જે ભરે તારા અખૂટ ભંડાર. આ તો દુખિયાની છે દાતાર. અરે રે એ તને ખમારે કરે માં મેલડી. મેલી મેલાનો ભોગવે, મેલી મેલાનો ખાય, એ જેની ભેરે માં મેલડી. અરે રે એના પંડના એ પાપ બધા જાય. આજ કોલટ ગામમાં આ મેલડી ધામમાં 5 મિનિટ માનો માંડવો અને ડાક ઈ છે ને ઈ માને બહુ પ્રિય છે. ડાક બે, એક શિવને બહુ પ્રિય છે ને એક માને બહુ પ્રિય છે. 5 મિનિટ માતાજીનો માંડવો. એ લીલુડો માંડવો તારો દેવી માતા, લીલુડો માંડવો તારો દેવી. એ લીલુડો માંડવો તારો દેવી માતા, લીલુડો માંડવો તારો દેવી. રમતી આવે મેલડી, રમતી આવે. એ રમતી, ઓહો રમતી આવે મેલડી, રમતી આવે. એ કોલટ ગામમાં રમતી આવે. એ ડાકલા, ઓહો ડાકલા વાગે તારા ડમર વાગે, લીલુડા માંડવે ડાકલા વાગે. એ હાલ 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 માડી, હાલ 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 માડી રમવાને આય. એ લીલુડા માંડવે રમવાને આય. જો રાજબા જો મુખી માનો કોણ છે મુખી, કોલટ ગામમાં કોણ છે મુખી. કોણ છે મુખી માનો કોણ છે મુખી. એ જગદીશ બાપુ એના સેવક ગણા, એ કોલટ ગામમાં સેવક ગણા. ભુવા ધૂણે તારા ભુવા ધૂણે, એ લીલુડા માંડવે ભુવારે ધૂણે.
મંડપ રોપ્યા તારા મંડપ રોપ્યા એ કોલટ ગામમાં મંડપ રોપ્યા જો બાપા ઢાના દાંતવાળી કોલટ ગામમાં મેલડી રમે આહા કુદે માં મેલડી નું સ્થાનક છે ભેળી માં ખોડલ પણ છો કેવી ખોડલ કોણે મારો માનો રોજો એ મારી આઈ ખોડલ નો રોજો મારી મથરાળી નો રોજો મારી આય ખોડલ નો રોજો મથરાળી નો રોજો મારી આય ખોડલ નો રોજો જો બાપુ જો એ કોલટ ગામ તને વાલું વાલું કોલટ ગામ તને વાલું મારા જગદીશ બાપુ ને ભાલે મારી આયુ છે હર મારી આવે મારી આયુ છે હર મારી આવે એ મરતોલી થી આવે આવે મરતોલી થી આવે મારી કોલટ ધામ ગજાવે મારી આય છે હર માં આવે મારી છે હર રમવા આવે વચને વાતું કરતી માડી માં હે માં આમ ભગવતી જોગમાયા જગદીશ બાબુ ભગવતીના મઠની અંદર સાનિધ્યમાં થઈને આમ ચાદર પાથરી ભગવતી જોગમાયાને એમ કે ગયે માં મળી 10 વરના વાણા વાગ્યા અને આજ એક દીકરી આવીને તારી પાસે ખોળો પાથરે માં આને શેર માટીની ખોડ છે ભગવતી સત્તા ને સંપત્તિ તો ખૂબ દીધી પણ મારી માં હે મેલડી આ કોલડ ગામમાં જો તું બેઠી હોય અને આ 10 વરના વાણા વાગ્યાની દીકરી જો એને શેર માટીની ખોટ અને ભગવતી એના ઘરે જો એક શેર માટીની ખોટ નો પૂરી કરીને માં તો એ માં આ તારા જગુડાને આ તારા જગદીશને એ તારું પારણું ઓઢીને બેઠો બાપ એ માં મને કલંક લાગ્યો અને તેથી માં એમના શરીરમાં પ્રવેશ કરે ભગવતી જોગ માયા અને તેથી ખમકારા કરે એ ખમા ખમા અને ખમા કહી અને 4 દાણા એ દીકરીના ખોળામાં ઘા કરીને એમ કે 9 મહિને જો ચંદ્રમાના તેજ જેવો દીકરો તારા ઘરે થાય તો માનજે કે કોલટની મેલડી આવ્યો તો હાલમાં એ પરણા ઝુલાવે મારી પરણા ઝુલાવે પરણા ઝુલાવે મારી પરણા ઝુલાવે
એ વાંધિયા ન કેર માડી પારણા ઝુલાવે મીઠડું લાગે નામ તારું મીઠડું લાગે નામ મારી મેલડી માનું નામ મારી આય ખોડલનું નામ વાહ જલારામ ને વીરબાઈ જેવી જોડ જો જોયું હોય ને એ તો કોલટ ગામમાં દેખાયો જલારામ બાપા ને વીરબાઈ જેવી જો જોડ ક્યાંય જોવા મળે તો કોલટ ગામની અંદર મળે મેં પેલા વાત કરી કે નર નારિકા એક મતા તો સરગાપુરમાં સતા જે બેવની માથે માં ભગવતીની કૃપા હોય એવી માં માં એવી છે હું કાયમ માટે પ્રોગ્રામમાં માનો પ્રોગ્રામ હોય ત્યારે વાત કરું છું આપજો ને માં કેવી હોય જો મોઢે બોલું માં તઈ મન હાથે નાનપણ હાંભરે પછી મોટપની મજા મન કડવી લાગે કાગડા કાગ બાપુ એમ કહેતા આ તો જનેતા માટે લખ્યું છે મોટા કરીને માં તે ખોળેથી કહતા કર્યા પણ તારો ખોળો ખૂંદવા અમને બાળક બનાવી દે કાગડા પણ આ તો જગત જનની છે જગદંબા છે જેની ભ્રકુટી ફરે જેની અમી દ્રષ્ટિ થાય તો નવખંડ લીલો થાય પણ જો ભ્રકુટી ફરે તો પૃથ્વીનો પ્રલય થાય આ જોગમાયા છે ઈ જોગમાયા આજે કોલટ ગામમાં અને હું તો કાયમ માટે કહું ઘણા કે સરાની મેરડી હોય ઘણી જગ્યાએ એમાં મેરડી પૂજાય છે પણ સૂરજ ઉગે ને એને પૂર્વ કહેવાય ને હાથમાં એને પશ્ચિમ કહેવાય જ્યાં જેનું ભજન થતું હોય જ્યાં જેનું સ્મરણ થતું હોય ને ત્યાં ઈ જોગમાયા ઈ સંત હોય ભગવાન હોય ભગવતી હોય ત્યાં એની હાજરી હોય જ તે પણ હૈયાના હેતથી કરો હાંકલો તો ઢીંગલો નાચે ચિત્રાતણો મેં જોયું છે આપણે જ્યાં ભગવતીના માંડપ રોપાતા હોય માંડવા નખાતા હોય ના ભૂવા ખમકારા કરતા હોય હાકડુના ઘા ઝીલતા હોય મિત્રો ઈ જ માણસને તમે લોઢાની હાકળ લઈને આડા દિવસે હાકળ મારજો જ્યારે માં એના શરીરમાં પ્રવેશ કરે ને ત્યારે એ હાકળ એના વાહામાં મારે ને ત્યારે ઈ હાકળના ઘા છે ને માં ઝીલતી હોય દીકરાને એમ કે તે મારા નામનું માનું પહેર્યું છે મારા નામનું તે ઓઢણું ઓઢ્યું છે ને જો તને હાકળના ઘા લાગવા જાવ તો હું તારી કુળદેવી મટી જાઉં મારો સૂત્ર છે હું કાયમ માટે કહું છું કે માં ડાક ડમર ઉપર માં ભગવતી જ્યારે રમવા આવે ને ત્યારે એક ચમકારો પલકારો અને ખમકારો હમણાં વાત કરી 10 વર્ષના વાણા વાગ્યા હોય દીકરીને શેર માટીની ખોટ હોય ને ભગવતીના મંદિરમાં દરબારમાં જઈ અને ખોળો પાથરે અને માં પાસે દીકરી શું કહેતી હોય માલી પેલ ગુપેલ મારું આંગણું માં એક ખોળાનો ખૂંદનાર જેને એ મેલડી માં દેને માં કોલટ વાળી માં હવે વાંજિયા મેણા રે મારી બહુ તો એલા એ માં જગતના બધા દુઃખ સહન કરી માં ત્રણજી ભૂખું ખાવા ન મળે તો એ ભૂખ સહન કરી શકાય પણ બજારમાં માં પાણી ભરવા નીકળી હોય બજારમાં શાકભાજી લેવા નીકળી હોય સામે મળેલી બાઈઓ એમ કે આ બાઈ વાંદણી છે માં ઈ સહન નથી થતો હે માં કા શેર માટીની ખોટ પૂરી કર અને કા માડી હવે તારી પાસે અમને બોલાવી લે હવે આ જગતમાં જીવવું નથી અને આવો ઉદ્ગાર જ્યારે શરીરમાંથી પોતાના હૃદયમાંથી નીકળે ની માં પાસે જઈ અને ખોળો પાથરે અને ખોળો પાથર્યા પછી ઈ માના ઉપાસક હોય માના ભુવા હોય કે માના ભગત હોય ઈ જ્યારે ઈ દીકરીને એમ કે જા માં તારા ઘરે ખોળો ભરશે અને 9 મહિને તારા ઘરે દીકરો થાય પછી ઈ વખતે કદાચ એના ભાગ્યમાં દીકરો ન હોય ને એના ભાગ્યમાં દીકરો ન હોય તોય ભગવતીને દેવો પડે હો કારણ કે એના ભુવા એક ભગતે વચન આપી દીધું છે એટલે એવો અહીંયા
અને આજે તો પૂજ્ય બાપુ આજે એવો પ્રસંગ છે આ ધરતી માથે. મને તો હમણાં જ્યારે બાપુની ચાદર વિધિ થતી ત્યારે મને એક પ્રસંગ રૂડો યાદ આવ્યો કે આ બાજુથી અમારે સૌરાષ્ટ્રમાં નર્મદાના પાણી આવ્યા છે અને એ બાજુથી અમારે સૌરાષ્ટ્રમાંથી એક ગુરુનો આશીષ આવ્યો છે. અમારે બાપુને ચાદર વિધિ કરવા અમારા નીરુ બાપુએ માથે હાથ મૂક્યો છે. એટલે સૌરાષ્ટ્ર અને ગુજરાત આજે એક થઈ અને કોલટ ગામની અંદર આજે ધર્મની ધજા ફરકાવે છે. અને હવે તો અમારે કલાકારોનું સારું થઈ ગયું. આ રોડ કાંઠે બાપુ એ ધામ બનાવ્યું છે, કલાકારો ગાડી આંચપા વાળતા વાર ન લાગે. બાપુ દર્શન કરવા આવશું. બાપુ પ્રસાદ તો અહીંયા ચાલુ છે. અમારા કલાકારને પ્રસાદ ને પેમેન્ટ બે મળે ને પછી કાંઈ જોઈ જ નહીં. એવા પૂજ્યપાદ બાપુ અને માને યાદ કરીએ. એ માડી તારી એવડવ ખંડ ધરામાં ફોજું એ ફરે આખી ગુજરાત મારેલો. માને યાદ કર્યો. મારી તું તો બેઠી છે કોલટ ધામે દુખિયાના માડી દુખડા હરે રે લોલ. માડી તારું બેણું કોલટ ધામે દુખિયાના માડી દુખડા હરે રે લોલ. દુખિયાના માડી માનું બેહણું છે. મિત્રો વિશ્વાસ તમારો હોય અને આજ ભગવતીના પારે આવી અને મેં કીધું તમારો એકનો એક દીકરો જેથી મરણ પથારીઓ હોય અને કદાચ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ, મુંબઈ લઈ જાઓ અને મુંબઈની નહીં પણ કદાચ વિદેશમાં લઈ જાઓ અને એ ડોક્ટર એમ કહી દે કે આ તમારો દીકરો નહીં બચે, હવે આ નહીં બચે, તેથી આ કોલટની મેલડીના સાનિધ્યમાં લાવીને દીકરાને મૂકી દેજો ને કહેજો કે માં મેલડી આ તારું સંતાન છે અને જો એ તમારા દીકરાને બેઠો ન કરે તો માઇકમાં બોલવાનું બંધ કરી દઉં. પણ આ વિશ્વાસ તમારો હોવો જોઈએ. આ જોગમાયા અહીંયા જ્યાંથી તમે યાદ કરો એ જોગમાયા બેઠી છે અને દુખિયાના દુખડા હરવા માટે બેઠી છે. અને અહીંયા તો માના ઉપાસક છે અને સંતોના ઉપાસક બે પૂજ્ય જગદીશ બાપુમાં આપણે દેખાય છે કે માના પણ ઉપાસક છે અને એની માથે સંતોનો પણ હાથ છે. અને આ જ સંતોના આ જ પ્રગણામાંથી એ જ પરિવારમાંથી એક દીકરીને દુઃખ મટાડવા થઈ અને કાળિયું કૂતરું બની અને પૂજ્ય દાન બાપા કાળિયું કૂતરું બધીને દીકરીને માથામાં જીભના લબરકા મારી અને ઉંદરી જેવો રોગ મટાડતા આ ઈ પરિવારમાંથી એમને ચાદર વિધિ થઈ છે, એમની માથે હાથ મુકાણો છે. એટલે દુખિયાના દુખડા હરનાર છે, માં છે, સંતો છે. આ બધાને અમે અહીંયા આવી અને અમારી વાણીને પવિત્ર કરી અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ કે આવું કોલટ ગામમાં આ ધામ બન્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે આ આજુબાજુની જનતા અને કોલટ ગામને કે આવો અમને બધાને દર્શનનો લાવો મળ્યો છે. આટલું કહીને મારા વાતને વિરામ આપીશ. જય માતાજી, જય શ્રી. ભાઈએ ખૂબ સરસ ભાવથી માના ગુણગાન ગાયા, વાતો કરી, એમને જોરદાર તાળીઓ ગળાથી વધાવો. અને હવે દરબાર આમાં ઉઠતી બજારે હાટ કહો કેટલો વખત, વ્યવહારના ઉચાટ કહો કેટલો વખત, એવું બધું છે. પણ થોડો સમય આપને આનંદ હોય ત્યાં લગી લેર કરી અમારા સાજિંદાની એક રિક્વેસ્ટ છે. એક કડી દીકરી વિશે કવિ દાદ બાપુ એમણે લખ્યું છે. દીકરી એક એવું પાત્ર છે આ દુનિયામાં, સમર્પણ, ત્યાગ, એના વિશે કવિદાદ લખે. દીકરી થોડો સમય માટે આપણા પરિવારમાં આવતી હોય છે. આપણે વરસાદ થાય, વરસાદ એ પહેલા એક પીળી ચકલી આપણા ફળિયામાં ધૂળથી નાતી હોય, તમે જોયું હોય આપણે બધાએ, એ થોડો સમય જ હોય. અને એવી પીળી ચકલીની એક ઉપમા આપી અને કવિદાદ લખે. એક પીળી તે ચકલી રે આંગણી જે
એક પીળી તે ચકલી રે આંગણી રે રમવાન આવી એ રમવાને આવે સૌને ગમવાન આવી એ આ રમવા આવી સૌને ગમવાન આવી વાવડ મેઘના લાવી રે આંગણી જે રમવાન આવી વાવડ મેઘના લાવી રે આંગણી જે રમવાન આવી. સાંભળજો સાહેબ શબ્દો. એણે મુઠ્ઠીમાં ચાંદને સમાયો હતો એ હથેળીમાં દરિયાને બાંધ્યો હતો એણે મુઠ્ઠીમાં ચાંદને છુપાયો હતો એ હથેળીમાં દરિયાને બાંધ્યો હતો એ તો યમયલ સપનું રે એ કાયમ ક્યારે વાન જાયું એક પીલી તે ચકલી રે આંગળી રે રમવાન જાયું. સાહેબ આ બધી કવિતાઓ દીવાને ખાસની છે પણ અહીંયા ભલે થોડા પણ મેં કીધું સમજદાર કવિ સાવરાનો એક દુહો છે રાજબા કે પારખું હોય ઈ પારખે મન બીચ મૂલવે મૂલ પારખું હોય ઈ પારખે મન બીચ મૂલવે મૂલ બાકી ઓલા ભંગારિયા ગોતે ભૂલ સમજણ ફરકનો સાવરા ફરક સમજણનો જ હોય અને સમજણ જો બજારમાં હાટે વેચાતી હોય તો કરોડપતિના વાહડા રખડતા ન હોય સાહેબ. આ તો બહુ બહુ મજાની વાત છે સાહેબ. એટલે એવો સમજદાર વર્ગ મળ્યો છે. સમયની પાબંદીની સાથે આપણે સમયના ચોકઠામાં આપણે રમવાનું છે એટલે વિશેષ કાંઈ ચર્ચા નહીં કરતા મહારાજ આવ્યા છે એમના બે ભજન સાંભળી પછી છેલ્લે આપણે મિત્તલબેનને સાંભળશું. આપની મોજ આવે ત્યાં સુધી મહારાજને ભરતદાસ મહારાજને જોરદાર તાળીઓ ગળાથી વધાવી લો. ધન્યવાદ.